नमस्कार खेड मित्रों, किसान सफर परिवार में हूँ एजे मूलिया आपनु हार्दिक स्वागत करू छू। खेड मित्रों, किसान सफर एटले खेडूतोनी चेनल। खेड मित्रों, किसान सफर चेनल ने हजे सुधी आपे सब्सक्राइब न करी हो तो एने सब्सक्राइब करजो, जेथी करीने खेती ने अवनवी माहिती ए तमारा सुधी पहली पहुंचे। साथे साथे सुभाष पालेकर खेती पद्धति, गाय आधारित खेती पद्धति होय के प्राकृतिक खेती पद्धति होय, सजीव खेती होय के जीरो बजेट खेती होय, एनी अंदर हमेशा जे छे जे खेडूत मित्रों अग्रेसर रह्या छे एनो आपणे जे छे ए दरेक खेडूत जे छे एनी माहिती मेळवे एना માટેના આપણા સતત ને સતત પ્રયત્નો જે છે એ રહેલા છે। ત્યારે આ નવા વર્ષે એ નવા જોમ અને જુસ્સા અને ઉત્સાહ સાથે એ આપણે આ ખેતી પદ્ધતિની અંદર હવે કેવા કેવા બદલાવ લાવવાની જરૂર છે। આ ખેતીની અંદર હવે આપણે એના જે સિદ્ધાંતો હતા એ બધા સમજ્યા, તો એની અંદર મહત્વનો સિદ્ધાંત એટલે મૂલ્યવર્ધન, અને મૂલ્યવર્ધન જે છે એ ખેડૂતોએ જાતે કરવું પડશે। પોતાનો ભાવ પોતાને નક્કી કરવો હોય તો બીજો જે છે એ બીજો આપણી પાસેથી લઈ જાય અને એ માલ જે છે એના ભાવ નક્કી કરશે। ત્યારે આપણે આપણે પોતાની રીતે વેચશું તો આપણો ભાવ આપણે પોતાની રીતે નક્કી કરી શકશું। તો આવી ગાય આધારિત ખેતી સુભાષ પાલેકર ખેતી પદ્ધતિ છેલ્લા વર્ષોમાં જે કરી રહ્યા છે એવા વિજયભાઈ પાસેથી મિત્રો આપણે માહિતી મેળવવાના છે। વિજયભાઈ ના આપણે આપ અગાઉ પણ જે છે એ વિડીયો મુકેલા છે, તો સૌપ્રથમ વિજયભાઈ ના આ ખેતી જે છે એને શા માટે અપનાવી, આ ખેતીની અંદર એને ક્યાં ક્યાં પડકારો નડ્યા, આ ખેતીથી એને શું લાભ થયો, એનું ઉત્પાદન જે છે એ ખેડૂતોને ખેડૂતો એની પાસેથી કેવી રીતનું લઈ જાય છે, અને જે રાસાયણિક ખેતી જે કરતા હતા, જે દવા ખાતર નાખીને જે ખેતી કરતા હતા, અને આ ખેતીની અંદર બંનેમાં શું તફાવત લાગ્યો, કેવો ખર્ચ ઘટ્યો છે, ઉત્પાદનની અંદર શું ફેર પડ્યો છે, આવા થોડા પ્રશ્નો જે છે આપણે વિજયભાઈ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ। સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈએ। વિજયભાઈ, તમારું પૂરેપૂરું નામ? મારું નામ વિજયભાઈ ભીમજીભાઈ જાદવ, ગામ પાંચ તલાવડા, તાલુકો કોરડા છાંગાણી, જિલ્લો રાજકોટ। તમારા પ્રાકૃતિક ફાર્મ નું નામ? મોહિત પ્રાકૃતિક ફાર્મ। મોહિત પ્રાકૃતિક ફાર્મ। તમારો મોબાઈલ નંબર? 9242584-67। ફરી વાર, 9242584-67। હવે વિજયભાઈ, તમે જે આ ગાય આધારિત ખેતી એટલે સુભાષ પાલેકર ખેતી પદ્ધતિ અપનાવી, આ પદ્ધતિ અપનાવવા પાછળનું કારણ શું? પેલા અમે રાસાયણિક ખેતી કરતા હતા, એટલે મેં દશક વર્ષ રાસાયણિક ખેતી કરી, એટલે એમાં બિયારણમાં, દવામાં અને ખાતરમાં જાજો ખર્ચો એમાં જ વહી જતો, અને તો આપણી જમીન બગડતી જતી, એટલે એમ થયું કે આ પદ્ધતિ તો ખોટી છે। પછી ધીમે ધીમે જાણવા મળ્યું આ આપણે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીનું, એટલે એની મેં 3-4 શિબિર કરી, બરાબર છે, એટલે ત્યાર પછી તો નક્કી થઈ ગયું કે આ પદ્ધતિ તો રાસાયણિક પદ્ધતિ ખોટી છે, એટલે ત્યારથી જ અમે આ એસપી ને પદ્ધતિ અપનાવી, અને એમાં એમ કે ઘણા ફાયદા થયા એ અપનાવ્યા પછી એમ। તમારે કેટલા વર્ષ થયા છે આ ખેતી? આ ખેતી પર અમારે આ ત્રીજું વર્ષ છે। ત્રીજું વર્ષ? તમે કયા કયા પાકો જે છે એ લીધા છે અને કેટલા વીઘાની અંદર આ ખેતી કરો? હું આ 20 વીઘામાં એસપીએનએફ ખેતી કરું છું, એમાં મગફળી અને શેરડી, પછી મગ નહીં વાવી અને ઘઉં નહીં શિયાળુ પાકમાં, એ રીતના નોખા નોખા પાક વાવી, જીરું નહીં વાવ્યું હતું। સુભાષ પાલેકર ખેતી પદ્ધતિના તમે કયા કયા સિદ્ધાંતો જે છે એ તમારા ખેતીની અંદર ઉપયોગ કરો છો? એટલે એમાં અમે પાયામાં આપણે ઘનજીવામૃત નહીં આપી, અને ઘનજીવામૃત જો અત્યારે પૂરું ન હોય તો એરંડી લીંબોળીનો ખોળ આપી, પછી જીવામૃત પાવાનું 15-20 દિવસે એક એકરમાં એક બેરલ પાઈ દઈ, એ રીતનું ટપક પદ્ધતિ છે, એટલે એમાં જીવામૃત પાય અને ઘઉં નહીં વાવી ત્યારે રેડ પદ્ધતિમાં જીવામૃત પાય, અને દવામાં જોઈએ તો આપણે 10 વર્ણી અર્ક, પછી અગ્નિ અસ્ત્ર અને એક લીંબોળીનું એન્ઝાઇમ બનાવી, આપણે લીલી લીંબોળી હોય ને એનું એન્ઝાઇમ બનાવી અને એ ટૂંકમાં છંટકાવ કરી રોગ નિયંત્રણ માટે, એનાથી તમને બધા જે જીવાત જે છે એની અંદર કંટ્રોલ કેવો મળે છે? ના ના, એમાં સુસિયા જીવાતમાં આ લીંબોળીનું જે એન્ઝાઇમ બનાવી ને એ સારું કામ કરે, અને ઈયળમાં એમાં અગ્નિ અસ્ત્ર 10 વર્ણી અર્ક, પછી સાસ ને ગૌમૂત્ર અને ગળો ને એવું હોય ને તો એમાં આપણે ગાંગડાંગનો ને એનો ઉપયોગ કરીએ, રાસાયણિક વારણ નતો જતો એ અમારે વહી ગયો હતો એમ। હવે આ ખેતી પદ્ધતિ ની અંદર જે ખર્ચ ની અંદર આપણે જે વાત કરીએ છીએ, ઉત્પાદન ની અંદર ઘટે છે એવી વાત જે થાય છે, તો એમાં તમને શું લાગ્યું?
ના, ઉત્પાદનમાં એટલું બધું બહુ લાગતું નતું. પેલા વર્ષ આપણે શું એમ થાય કે અનુભવ ન હોય એટલે થોડુંક આપણે ઉત્પાદન ઘટે, પણ ધીમે ધીમે ટૂંકમાં ઉત્પાદન રાસાયણિક કાર્ય થઈ જાય ને પછી જેમ જમીન આપણે સુધરતી જાય એમ એમ આપણે ઉત્પાદન વધતું જાય. પણ ટૂંકમાં મેન આપણે શું થાય કે જમીનને મજબૂત બનાવવી પડે. એનો કાર્બન જે આપણે ઘટતો હોય, એ કાર્બન જો વધી જાય જમીનનો તો આપણને પૂરેપૂરું ઉત્પાદન મળે એમ. જમીન મજબૂત બનાવવા માટે શું કરવું પડે? એમાં જોઈએ તો હું આપણે જે કપાસ વાવ્યો હોય ને એનું રોટાવેટર મારી અને જમીનમાં આપણે મિક્સ કરી નાખી, અને એમાં પછી મેં ગયા વર્ષે સીણા વાવ્યા હતા કપાસ કાઢીને, એટલે એમાં મિક્સ કરીને વાવ્યા. એટલે એ જે આપણે કૃષિ કચરો હોય ગમે એ જમીનમાં મિક્સ કરીને એમાં તમે જીવામૃત પાવ ને એટલે તમારે 100% એમાં કાર્બન વધી જાય. અને કાર્બન વધવાથી આપણી જમીનની અંદર શું ફેરફાર દેખાય? કાર્બન વધવાથી આપણી જમીન ભરભરી થાય, અને તમે બીજો ગમે પાક વાવો તો એમાં તમને સીધું જ ઉત્પાદનમાં વધારો દેખાડે તમને. જમીનની અંદર જે છે સૂક્ષ્મ જીવો વધે છે, સાથે સાથે અળસિયા જેવા જીવો વધે છે, એ તમારા ખેતરની અંદર તમને દેખાય છે ખરું? મારે અળસિયા આ 2 વર્ષથી હું વાવેતર કરું. આપણે જે દાંતીની મારી ને ત્યારે અળસિયા તો આમ દેખાય, પણ દાંતીમાં જે ઢેફા ઉખડે ને એમાં નકરા હોલ હોય, એ આપણે એમ કે જોઈ કે નરી રીતે અળસિયા હોય તો જ હોળ થાય. અળસિયા ચોમાસે તો દેખાય પણ શિયાળે પછી ઓછા હોય, કારણ કે જો મલસિંગ પૂરેપૂરું આપણે કરીને તો તમને પૂરેપૂરા અળસિયાનું ફાયદો મળે તમને. હવે આ જે ઉત્પાદન જે તમે કરો છો, તો આ ઉત્પાદન તમે કેવી રીતનું માર્કેટમાં વેચો છો? અત્યારે તમે મગફળી હોય તો મગફળી જે છે એનું કેવી રીતનું માર્કેટ કરો? સીધું માર્કેટમાં લઈ જાઓ છો યા એનું મૂલ્યવર્ધન કરો? મગફળીનું અમે ઘરે જ મૂલ્યવર્ધન કરીશ. આપણે દેશી ઘાણો હોય એમાં અમે તેલ કઢાઈ આવી અને પછી એના ડબ્બાનું પેકિંગ કરી નાખી અને સીધું જ આપણે ગ્રાહકોને જ વેચી તેલ. એટલે યાર્ડમાં કે એમ નથી વેચતા. કયા ભાવે વેચો છો અને તમારું તેલ જે છે લોકો કેવી રીતનું લઈ જાય? અમારે આપણે ફોનમાં આપણે ગ્રુપ બનાવેલું હોય અને હગા હોય, અને ગયા વર્ષે ભાવ તો તેલનો આપણે ઓમે ઓછો હતો, એટલે 2800 જે ડબ્બાના રાખ્યા હતા આ વર્ષે તો વધારે છે. એટલે ગયા વર્ષે અમે 2800 ભાવમાં જ તેલ વેચ્યું હતું, અને તેલ ગયા વર્ષે શું હતું કે મગફળી થોડીક પલળી હતી ને એટલે એનું તેલ પછી આપણે ખરાબ હોય એટલે એનું કાઢ્યું નતું. જે સારી મગફળી હતી ને એનું જ કાઢ્યું, એટલે મારે પછી 30 ડબ્બા જેવું તેલ હતું. આ વખતે જે છે તમે જે આ જે વાવેતર જે શિયાળામાં આ વર્ષે જે કરવાના છો, તો એની અંદર જે છે એ કઈ કઈ બાબતોને અત્યારે જે અમારા ખેડૂત મિત્રોએ કોઈ કરવું હોય તો એમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? દાખલા તરીકે સન્યા છે, જીરું છે, ઘઉં છે, મગ છે, આમાં વાવવું હોય તો? એટલે એમાં તો વાવવામાં આપણે ગમે તે પાયામાં વાવીએ, એટલે પાયામાં ઘન જીવામૃત ને એ ઉપયોગ કરવાનો અને બીજામૃત નો પટ મારી અને વાવી દેવાનું. અને જો કોઈને જીરું કેવું વાવવું હોય અને એમાં સૂકોની તકલીફ હોય તો આપણે ટ્રાયકોડરમાં આવે એનો ઉપયોગ કરી તો એ સૂકામાં બહુ સારું કામ આપે એમ જીરામાં. પછી આંકડાનો ઉપયોગ જે છે એ ભરપૂર માત્રામાં કરો છો, તમે આંકડાનો ઉપયોગ કરો છો? આંકડામાં અમે આપણે જીરામાં આંકડામાં મેં 2 વર્ષથી ઉપયોગ કરું. એ આપણે સૂકામાં બહુ સારું કામ આપે, ફૂગમાં અને પોટાશમાં કામ આપે. ખાટી છાશ અને ગૌમૂત્ર જે છે એ ઘણી રીતે ઉપયોગી થાય છે, એમાં તમે શું કહો? ખાટી છાશ ને ગૌમૂત્ર તો એ બહુ સારું કામ આપે. આપણે જે મરસીમાં એમાં જે થીપમાં એ આવે ને કુકરની એમાં સારું કામ આપે. પછી ગળામાં સૂચિયા જીવાત એમાં બધી રીતે સારું કામ આવે. બીજા નંબરમાં આપણે જો છંટકાવ કર્યો ને એની દુર્ગંધ એટલી આવે ને કે રોજ ને ભૂંડે ઓછા આવે એમ. તમે જે છે એ આ ખેતી છેલ્લા વર્ષોમાંથી કરો છો, તો તમે આ અમારા ખેડૂત મિત્રોને શું સંદેશો દેવા માંગો? ખેડૂત મિત્રોને તો એ જ કહેવા માંગુ છું કે આપણે ઝાઝુ ન કરો તો કાંઈ નહીં, પણ આપણું ઘર પૂરતું તો કરો. પછી ભલે તમને સારું લાગે તો ધીમે ધીમે આ પદ્ધતિ વધારવાની, પણ ટૂંકમાં આપણા સ્વાસ્થ્ય માટે જો આપણે આવતી પેઢી જોવી છે તો આ પદ્ધતિ ગાય આધારિત એસપી અને ખેતી પદ્ધતિ અપનાવી જોઈએ એમ. બાકી હવે નકર આમાં ધીમે ધીમે જો આ રીતે બધા કેમિકલ નો ઉપયોગ કરશું તો ટૂંકમાં અનેક રોગો અને અનેક સમસ્યા આવતી જાય આપણા માટે. એટલે મારું તો કહેવાનું એટલું જ કે ઝાઝુ ન કરો તો કાંઈ નહીં, પણ ઘર પૂરતું થોડુંક ખાવા માટે આપણે આ ઝેર વગરનું કરીએ એમ. હવે છેલ્લો પ્રશ્ન જે છે એ તમને પૂછું કે આ કિસાન સફર જે છે એ આ ચેનલ જે ગાય આધારિત ખેતી, સુભાષ પાલેકર ખેતી પદ્ધતિ, આપણે જે તમે પ્રાકૃતિક ખેતી કહો, તો એની અંદર આ ખેડૂતો માટે જે છે એ આ ચેનલ શું કામ કરી રહી છે અને એનાથી શું ખેડૂતોને ફાયદો થાય અને તમને શું ફાયદો થાય? પેલા તો મારે કિસાન સફર ચેનલનો આભાર માનવો પડે, કારણ કે આ કેટલા ટાઈમથી આ બધા ખેડૂતોને હું તો દરરોજ વિડીયો જોતો જ હોય. ઘણા વિડીયો આમાં ખેડૂતો જાગૃત થાય, કારણ કે આમાં જો ખેડૂતની કોઠાસૂઝ હોય એ આપણને સીધી જાણવા મળે. કોઈ
નવી કાંઈ વેરાયટી આવી હોય તો એની તમે મુલાકાત લ્યો તો એ સીધું ખેડૂતને ઘર બેઠા જાણવા મળે, અને ખેડૂતોને ટૂંકમાં એમ કે બહુ જ ઉપયોગી થાય એમાં કિસાન સફર ચેનલ તો. એટલે એનો તો હું ખૂબ ખૂબ આભાર માનું છું તમારો, અશોકભાઈનો, જગદીશભાઈનો, રસિકભાઈનો, બધાનો. સરસ મજાની વાત જે છે એ વિજયભાઈ કે ભાઈ કિસાન સફર જે છે એ ખેડૂતોને ઉપયોગી થઈ રહી છે, અને એના માટે જે છે એ આપણે બનતા પ્રયત્નો જે છે એ હંમેશા કરતા રહેલા છે. નવા વર્ષની અંદર ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે આવી નવી કામ કરવાની શક્તિ એ આપણે ભગવાન હંમેશા આપે. બધા ખેડૂત મિત્રો જે છે એ પોતાની ખેતીની અંદર કંઈક ને કંઈક નવી નવી ઉન્નતિ એ કરવામાં અમે મદદરૂપ થઈએ એવું આપણે ભગવાનના ચરણોમાં વંદન કરીએ. વિજયભાઈ આપણને જે છે એ સરસ મજાની વાત જે છે એ એસપીનેફ ખેતી પદ્ધતિ, ગાય આધારિત ખેતી પદ્ધતિની અંદર રાખવાની કાળજી, અને જે છે મૂલ્યવર્ધન જે છે જાતે કરવાથી ભાવ વધારો, સાથે ભાવમાં જે છે પોતાની રીતે ભાવ નક્કી કરી શકાય છે, અને ખેતીની અંદર એવું કોઈ અઘરી વસ્તુ છે નહીં આવું જે છે વિજયભાઈ કહે છે. ખેડૂત મિત્રો વિજયભાઈનો જે છે એ હું કિસાન સફરની ટીમ વતી ખૂબ ખૂબ આભાર માનું કે એને આવી આપણને સરસ મજાની માહિતી પોતાની ભાષાની અંદર એ આપણને આપી. વિજયભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.